વડોદરામાં વધુ એક ખેત તલાવડી કૌભાંડ સામે આવ્યું છે. શિનોરના શુરશામલ ગામે આ કૌભાંડ થયું. કાગળ પર તલાવડી બતાવી 2.9 લાખની ઉંચાપત કરી એસીબીએ કોન્ટ્રાક્ટર ધીરેન્દ્ર સિંહની ધરપકડ કરી વડોદરા એસીબીએ દાખલ કર્યો છે ગુનો અને જમીન વિકાસ નિગમના અધિકારી સામે પણ ગુનો દાખલ કર્યો છે. તો વધુ એક ખેત તલાવડી કૌભાંડ વડોદરામાંથી સામે આવ્યું છે. રવિ અગ્રવાલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. રવિ, વધુ એક કૌભાંડ ખેત તલાવડી, શું વધુ વિગતો મળી રહી છે? બિલકુલ નિશ્ચિત, વાત કરવામાં આવે તો વડોદરામાં થોડાક મહિનાઓ પહેલા જ સિનોર અને સોખડા તાલુકામાં ખેત તલાવડી કૌભાંડ ઝડપાયું હતું. ત્યારે ફરી એક વખત એસીબી ને સિનોરના જે ગામ છે, ગામમાં ખેત તલાવડી કૌભાંડ ની એક તપાસ કરતી હતી, દરમિયાન તેની હકીકત સામે આવી છે. ખાસ કરીને જે જમીન વિકાસ નિગમ લિમિટેડના જે નિયામક છે કેજી ઉપાધ્યાય તેમજ અન્ય 3 આરોપીઓ તેમની સામે ગુનો દાખલ કર્યો છે. ખાસ કરીને એસીબી દ્વારા જે તમામ કાગળ તપાસતા તેમાં ખેત તળાવડી માત્ર કાગળ પર જોવાનું સામે આવ્યું છે અને જેના આધારે એસીબીએ જે કોન્ટ્રાક્ટર છે ધીરેન્દ્રસિંહ તેની ધરપકડ કરી છે. બાકીના જે 2 આરોપી છે તે અગાઉ જે કેસમાં હતા એ જ આરોપી છે, તેમને અત્યારે જેલમાં છે અને જે કેજી ઉપાધ્યાય જે મુખ્ય આરોપી છે તેને શોધવા માટે એસીબીએ તેના ઘર ઉપરાંત વિવિધ સ્થળે દરોડા પાડ્યા છે. મહત્વની વાત છે કે વારંવાર ખેત તળાવડી કૌભાંડ સામે આવતા હોય છે ત્યારે ચોક્કસથી એસીબી જો આમાં તટસ્થ અને સારી તપાસ કરશે તો મોટા જથ્થામાં વડોદરા જિલ્લામાં જે ખેત તળાવડી બન્યા છે તેમાં મોટું કૌભાંડ પણ સામે આવી શકે છે. જી બિલકુલ રવિ, ધન્યવાદ જાણકારી માટે.